Hello friends, welcome to Purvanil Education. Welcome to Standard 12th Gujarat Board and the subject is English, that is second language. The first chapter of Standard 12th is Can you install love? ખૂબ જ સરસ મજાનો ટેકનિકલ પ્રેમને પ્રસ્થાપિત કરવાનો પાઠ છે જેમાં એક ટેકનિકલ લેંગ્વેજમાં મતલબ કદાચ એવું પણ કહી શકીએ કે જો કોઈ આઈટી એક્સપર્ટ હોય અને હી ઓર शी ફોલ્સ ઇન લવ તો કદાચ આવા ટેકનિકલ ટર્મ્સનો ઉપયોગ કરે પોતાના પ્રેમને પ્રસ્થાપિત કરવા માટે અથવા તો પ્રેમનો ઇઝહાર કરવા માટે. ખૂબ સરસ મજાનો પાઠ છે. પ્રેમની સાથે સાથે ટેકનોલોજીને પણ જોડવામાં આવી છે. આમ જો જોવા જઈએ તો ચેપ્ટર પહેલું જે છે યુનિટ 1 કેન યુ ઇન્સ્ટોલ લવ એટલે કે શું તમે પ્રેમને સ્થાપિત કરી શકો છો, એ એક પ્રશ્ન જે મૂકવામાં આવ્યો છે છેલ્લે એ ઘણું બધું કહી જાય છે. ક્યારેય પ્રેમને સ્થાપી શકાય છે? આમ જો બીજી ભાષામાં વાત કરીએ ઇન ધ ટર્મ્સ ઓફ આપણે લિટરેચર વાત કરીએ તો લિટરેચરની ભાષામાં એવું કહી શકાય કે પ્રેમ તો થઈ જાય છે, પ્રેમ કરાતો નથી, એને પ્રસ્થાપિત પણ નથી કરાતો. યસ ફ્રેન્ડ્સ, તો શું હશે આ પાઠમાં? લેટ્સ સી. પાઠનો તમને હું ટૂંકમાં જો પરિચય આપું તો આ ચેપ્ટરમાં ગ્રાહક સેવા પ્રતિનિધિ અને ગ્રાહક વચ્ચે સંવાદ આપેલ છે. ગ્રાહક કહે છે કે હૃદયમાં ઓછો આદર, વૈભવ અને મનદુખ અત્યારે ચાલી રહ્યા છે. જવાબમાં ગ્રાહક સેવા પ્રતિનિધિ જણાવે છે કે પ્રેમ આપમેળે વર્તમાન ઓપરેટિંગ સિસ્ટમમાંથી આ બધા તત્વોને દૂર કરી દેશે. તે કાયમની સ્મૃતિમાં રહેશે પરંતુ બીજા પ્રોગ્રામને ખલેલ નહીં પહોંચાડશે. ગ્રાહક કહે છે કે તેના અથવા તો તેના મેસેજમાં એરર આવી છે. એનો અર્થ એ છે કે લવ પ્રોગ્રામને બાહ્ય હૃદય પર કામ કરવા સેટ કરાયું છે પરંતુ તે હાર્ટ પર કામ કરતું નથી. તે જટિલ પ્રોગ્રામોમાંનું એક છે પરંતુ તમારું મશીન બીજાને લવ કરે એટલે કે પ્રેમ કરે તે પહેલાં તમારે તમારા મશીનને અથવા તમારી જાતને પ્રેમ કરવાનું રહેશે. તે વધુમાં જણાવે છે કે સ્વાર્થને બક્ષો, સ્વ આદર કેળવો, યોગ્યપણાની સમજ અને સજ્જનતા કેળવો. આ સિસ્ટમ ખામી ભરેલા કાર્યક્રમોને સુધારશે. ગ્રાહક સેવા પ્રતિનિધિ કહે છે તેને આપવા માટે ખાતરી રાખજો અને તમે જે દરેક વ્યક્તિને મળો તો તેના નમૂનાની ખાતરી રાખજો. ખૂબ સરસ કમ્યુનિકેશન છે બંને વચ્ચે. એક ગ્રાહક સેવા પ્રતિનિધિ દેટ ઇઝ કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ અને ગ્રાહક એટલે કે કસ્ટમર એના વચ્ચે. આઈ એમ શ્યોર કે તમને ખૂબ જ મજા પડશે આ પાઠમાં. So let's begin without further delay with the first slide, and before moving that I will request to you all, please subscribe Purvanil Education and share to maximum people because sharing is caring, friends. Yes, so here we go with the first slide. What it says, customer service representative, can you install love? ગ્રાહક સેવા પ્રતિનિધિ કહે છે શું તમે પ્રેમ પ્રસ્થાપિત કરી શકો છો? ગ્રાહક કસ્ટમર, I can do that. I am not very technical but I think I am ready to install now. What do I do first? હું તેમ કરી શકું છું. ગ્રાહક કહે છે હું વધુ ટેકનિકલ નથી પરંતુ હું વિચારું છું કે અત્યારે હું આ સ્થાપવા તૈયાર છું. મારે પ્રથમ શું કરવાનું? તો ગ્રાહક સેવા પ્રતિનિધિ કહે છે દેટ ઇઝ CSR. The first step is to open your heart. Have you located your heart, ma'am? પ્રથમ સ્ટેપ છે તમારું હૃદય ખોલો. મેડમ, તમે તમારા હૃદયનું ચોક્કસ સ્થાન શોધ્યું? કસ્ટમર, yes, I have, but there are several programs running right now. Is it okay to install while they are running? ગ્રાહક કહે છે કે હા અમે શોધ્યું પરંતુ તેમાં તો ઘણા બધા પ્રોગ્રામ અત્યારે ચાલી રહ્યા છે. જ્યારે તે ચાલુ હોય ત્યારે ઇન્સ્ટોલ કરવું બરાબર છે? CSR that is customer service representative says, what programs are running, ma'am? CSR કહે છે કે કયા પ્રોગ્રામ ચાલે છે મેડમ? કસ્ટમર, let me see. I have PASTHURT.EXE, LOWESTEEM.EXE, GRUDGE.EXE and RESENTMENT.com running right now. ગ્રાહક કહે છે મને જોવા દો. એમાં કહે છે કે ઓછો આદર, વૈરભાવ અને મનદુખ અત્યારે ચાલી રહ્યા છે. ફ્રેન્ડ્સ યાદ રાખજો અહીંયા ડોટ પછી શબ્દ આવ્યા પછી એક્સટેન્શન્સ છે. આઈ એમ શ્યોર કે તમને કોમ્પ્યુટર લેંગ્વેજ થોડી ઘણી ફાવતી જ હોય છે અને you will be able to understand that extension, the meaning of extensions.
અને પછી જે .com છે that we all know very well what it means to say. હવે કસ્ટમરે કીધું કે આ બધા જ પ્રોગ્રામ અત્યારે શરૂ છે, તો CSR that is customer service representative શું કહે છે આપણે જોઈએ. CSR said no problem, Love will automatically erase PASTHURT.EXE from your current operating system. It may remain in your permanent memory, but it will no longer disturb other programs. Love will eventually overwrite LOWESTEEM.EXE with a module of its own called HIGHESTEEM.EXE. However, you have to completely turn off GRUDGE.EXE and resentment.com. Those programs prevent Love from being properly installed. Can you turn those off, ma'am? CSR કહે છે કે નો પ્રોબ્લેમ, પ્રેમ આપમેળે તમારી વર્તમાન ઓપરેટિંગ સિસ્ટમમાં આ તત્વોને દૂર કરી દેશે. તે તમારી કાયમની સ્મૃતિમાં રહેશે, પરંતુ તે બીજા પ્રોગ્રામને ડિસ્ટર્બ કરશે નહીં. લવ અંતે હાઈ એસ્ટીમ ઉચ્ચ આદરભાવ નામના વિભાગ વડે ઓછા આદરભાવ પર હાવી થઈ જશે. જોકે તમારે ફરજિયાતપણે દ્વેષ, વેરભાવ, ગુસ્સો, મનદુખને સંપૂર્ણપણે બંધ કરવા પડશે. યોગ્ય રીતે ઇન્સ્ટોલ કરવામાં આ પ્રોગ્રામો લવને રોકે છે, પ્રેમને રોકે છે. શું મેડમ તમે તેને દૂર કરી શકશો? That is what CSR says. Customer said, I don't know how to turn them off. Can you tell me how? CSR, my pleasure. Go to your start menu and invoke forgiveness.exe. Do this as many times as necessary until grudge.exe and resentment.com have been completely erased. CSR કહે છે મને ગ્રાહક પહેલા વાત કરે છે કે મને ખબર નથી કે તેને કેવી રીતે દૂર કરાય. શું તમે મને કહેશો કેવી રીતે દૂર કરાય? CSR said, અહોભાગ્ય છે મારું, તમારા સ્ટાર્ટ મેન્યુમાં જાઓ અને માફીને વિનંતી કરો. what he means to say કે go to start menu and evoke forgiveness, એટલે કે સ્ટાર્ટ મેન્યુમાં જઈ અને માફીને વિનંતી કરો. જ્યાં સુધી વેરભાવ અને મનદુખ દૂર ન થાય ત્યાં સુધી જરૂર પડે તેટલી વાર આ પ્રયત્ન કરતા રહો. માફી જે છે એને વિનંતી કરવાનું કહે છે અને જેટલી વાર આ પ્રોસેસ ચાલે એટલી વાર એને રિપીટ કરવાનું પણ કહે છે. લેટ્સ સી ધ નેક્સ્ટ સ્લાઇડ. હિયર વી ગો. કસ્ટમર સેડ, ઓકે મેમ, આઈ એમ ડન. લવ હેઝ સ્ટાર્ટેડ ઇન્સ્ટોલિંગ. ઇઝ ધેટ નોર્મલ? CSR પછી કસ્ટમર કહે છે બરાબર, મેં કર્યું, લવ આપમેળે ઇન્સ્ટોલ થઈ ગયો છે. શું તે સામાન્ય છે? CSR, યસ ઇટ ઇઝ. You should receive a message that says it will reinstall for the life of your heart. Do you see that message? CSR કહે છે હા તે છે. તમને એક મેસેજ મળશે જે કહે છે કે તે તમારા હૃદયમાં અથવા તો હૃદયમાં જીવન માટે ફરીથી ઇન્સ્ટોલ કરો. શું તમે તે મેસેજ જોયો છે? કસ્ટમર, યસ આઈ ડુ. ઇઝ ઇટ કમ્પ્લીટલી ઇન્સ્ટોલ? હા મેં તે જોયું. શું તે સંપૂર્ણપણે ઇન્સ્ટોલ થયો છે? CSR, યસ, but remember that you have only the base program. You need to begin connecting to other hearts in order to get the upgrades. CSR કહે છે કે હા, પરંતુ યાદ રાખજો કે તમારી પાસે માત્ર બેઝ પ્રોગ્રામ છે, જ્યારે તમારે અપગ્રેડ કરવા માટે બીજા હૃદયનો સંપર્ક કરવો પડશે. કસ્ટમર સેઝ, ઉપ્સ, I have an error message already. What should I do? અરે મારા મેસેજમાં એરર આવી છે, મારે શું કરવું? ગ્રાહક કહે છે. CSR, what does that message says? મેસેજ શું કહે છે? કસ્ટમર, it says error 412, program cannot run on internal components. What does that mean? ગ્રાહક કહે છે કે તે કહે છે એરર 412, આંતરિક તત્વો સાથે પ્રોગ્રામ ચાલી નહીં શકે. તેનો અર્થ શું છે અથવા તો શું થાય? Let's see the next slide what it means. CSR says, don't worry ma'am, that's a common problem. It means that the love program is set up to run on external hearts but has not yet been run on your heart. It is one of those complicated programming things, but in non-technical terms it means you have to love your own machine before it can love others. ગ્રાહક સેવા પ્રતિનિધિ કહે છે મેડમ ચિંતા ન કરો, તે સામાન્ય પ્રોબ્લેમ છે. તેનો અર્થ એ છે કે લવ એટલે કે પ્રેમ પ્રોગ્રામને બાહ્ય હૃદય પર કામ કરવા સેટ કરાયું છે, પરંતુ હજુ તે તમારા હાર્ટ પર કામ કરતું નથી.
તે જટિલ પ્રોગ્રામોમાંનું એક છે, પરંતુ તમારું મશીન બીજાને પ્રેમ કરે, લવ કરે તે પહેલાં તમારે તેને એટલે કે તમારા પોતાના મશીનને પ્રેમ કરવાનું રહેશે. કસ્ટમર સેઝ, સો વોટ શુડ આઈ ડુ? ગ્રાહક, તેથી મારે શું કરવું? ગ્રાહક સેવા પ્રતિનિધિ CSR, કેન યુ ફાઇન્ડ ધ ડિરેક્ટરી કોલ્ડ સેલ્ફ એક્સેપ્ટન્સ? શું તમે સ્વપણાનો સ્વીકાર નામની ડિરેક્ટરી શોધી શકશો? કસ્ટમર સેઝ, યસ આઈ હેવ ઇટ. હા, તે મારી પાસે છે. CSR, એક્સલન્ટ, યુ આર ગેટિંગ ગુડ એટ ધીસ. ખૂબ સરસ, આ બાબતે તમે સારું કાર્ય કર્યું. કસ્ટમર, થેન્ક યુ. લેટ્સ સી ધ નેક્સ્ટ સ્લાઇડ. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, યુ આર વેલકમ. Click on the following files and then copy them to the my heart directory. Forgive self.doc, self-esteem.txt, realize worth.txt and goodness.doc. The system will overwrite any conflicting files and begin patching any faulty programming also. You need to delete self-critic.exe from all directories and then empty or recycle bin afterwards to make sure it is completely gone and never comes back. ગ્રાહક સેવા પ્રતિનિધિ કહે છે કે આવકાર માત્ર નીચેની ફાઇલો પર ક્લિક કરો અને ત્યાર પછી માય હાર્ટ ડિરેક્ટરીમાં તેમને કોપી કરો. સ્વાર્થને બક્ષો, સ્વ આદર, યોગ્યપણાની સમજ અને સજ્જનતા આ સિસ્ટમ નડતરરૂપ થતી ફાઇલો પર હાવી થશે અને ખામી ભરેલા પ્રોગ્રામોને સુધારશે. તદુપરાંત તમારે બધી ડિરેક્ટરીમાંથી સ્વટીકાને ડિલીટ કરવાની જરૂર છે અને ત્યારબાદ તમારી રિસાયકલ બિનને ખાલી કરી ખાતરી કરી લો કે તે સંપૂર્ણપણે જતી રહી છે અને ફરી ક્યારે આવે તેમ નથી. કસ્ટમર, ગોટ ઇટ. હે, માય હાર્ટ ઇઝ ફિલિંગ અપ વિથ ધ રિયલી નીટ ફાઇલ્સ. smile.mpg is playing on my monitor right now and it shows that worth.com, peace.exe and contentment.com are copying themselves all over my heart. Customer service representative, then love is installed and running. You should be able to handle it from here. One more thing before I go. ગ્રાહક કહે છે, મેં તે મેળવ્યું. અરે, મારા હૃદયમાં ખરેખર સુંદર ફાઇલો પુરાઈ છે. અત્યારે મારા મોનિટર પર સ્માઇલ ચાલી રહ્યું છે અને તે હૂફ, શાંતિ, સંતોષ બતાવે છે જે બધા માય હાર્ટમાં કોપી થાય છે. ગ્રાહક સેવા પ્રતિનિધિ, ત્યારબાદ લવ ઇન્સ્ટોલ થાય છે અને ચાલે છે. તમારે અહીંથી જ તેને હેન્ડલ કરવું પડશે. હું જાઉં તે પહેલાં એક વાત, ખાસ અગત્યની વાત, બિફોર આઈ ગો, એવું કહે છે. લેટ્સ સી વોટ ઇઝ ધેટ. હિયર વી ગો. કસ્ટમર સેઝ યસ. CSR, love is freeware. Be sure to give it and its various modules to everybody you meet. They will in turn share it with other people and they will return some really neat modules back to you. Customer, I will. Thank you for your help. ગ્રાહક કહે છે કે હા. ગ્રાહક સેવા પ્રતિનિધિ, લવ એ ફ્રીવેર છે, તેને આપવા માટે ખાતરી રાખજો અને તમે જે દરેક વ્યક્તિને મળો તો તેના નમૂનાની ખાતરી રાખજો. તે બીજા લોકોમાં પણ જઈ શકશે અને બીજામાંથી સારી બાબતો તમારામાં પણ લાવી શકશે. ગ્રાહક, હું સમજ્યો અથવા તો હું સમજી. તમારી મદદ માટે આભાર. યસ ફ્રેન્ડ્સ, તમે જો ટેકનિકલ ભાષામાં કેટલું સરળથી સમજાવ્યું છે કે રાગ, દ્વેષ, કલેશ જે કહે છે એ બધાને દૂર કરો. માત્ર ચહેરા પર સ્માઇલ રાખો, હૂફ લાગો અને જે સ્વ આદર છે એને કેળવો. સ્વ ટીકાને ડિલીટ કરો. દેટ ઇઝ વોટ ધ લાઈફ ઇઝ ઓલ અબાઉટ એન્ડ દેન ધ લવ વિલ ડેફિનેટલી ઇન્સ્ટોલ ટુ યુ ઓલ. તમારા બધાના હૃદયમાં પ્રેમ પ્રસ્થાપિત થશે. થેન્ક યુ સો મચ ફ્રેન્ડ. ધીસ વોઝ ધ લવલી અટેમ્પ્ટ ફ્રોમ પૂર્વાનિલ એજ્યુકેશન. આઈ એમ શ્યોર કે તમને ખૂબ જ મજા પડી હશે પાઠમાં. ઇફ યુ સ્ટીલ હેવ એની ક્વેશ્ચન ઓર એની ક્વેરી, યુ કેન ટેક અ હેલ્પ અપ કમેન્ટ બોક્સ. સ્ટે ટ્યુન્ડ વિથ પૂર્વાનિલ એજ્યુકેશન and best of luck for the TAT examination and the board exams too. Stay blessed.